હું કરો છો એવું કે છે મમ્મી આ હું કરે એવું કે છે આવ્યું નથી કાઢ્યું મોબાઈલ લઈ જાવડી મમ્મી ફોટો પાડ્યો કે મમ્મી કઈ છે ફોટો પાડે મમ્મી કે ફોટો પાડ્યો કે છે નિધિ કોઈ કે નિધિ તે કેમ બેઠું તું પહેલા કઈ આવી તું એવું મને ખબર અંદર કેમ ના આવી ગયો મેં પિક કર્યું લખ્યું કે રસોડ વાળા બને તો જોવા ગયો રસોડા હતું ના રસોડ પર નતું પછી અહીંયા હતું પહેલા એના બીજી વાર પે ફરતી રસોડ જોવા ગયા પછી ત્રીજી વાર છે ને આગળથી વળ્યા બોલ ના ભાગ્યો કે આમુલા મતલબ બીજાથી થયા ફોટો પર આવે છે મમ્મી અંકલ ફોટો પાડે એમ કે છે પેલી નીતિ હોતા ખુશ થઈ જતા ના હસ્તી હસ્તી કરે બુકાડી પેલી અંદરની લાઈટ કરે તો બી જાય કેમ એને કહો ગરમી થશે જોવે છે એવો ફોટા ઉસરી ખંકેરા પાછળ વિડીયો ઉતારે એ કઈ કઈ જતે બહાર થી આવ્યા છે આ મૂર્તિ ઉડતી આવે કે ને મમ્મી મારો વિડીયો ઉતારે એવું કે છે ડર લાગે છે કદાચ એને ઉડતા નહીં આવડતું હશે ઉડવાની કોશિશ કરતા કરતા એ પહોંચી ગયું